87ના ડિસેમ્બર મહિનામાં કેવડિયા ઇટસેલ્ફમાં મોદી કાકાના ઘેર ફર્સ્ટ મિટિંગ ઓફ 6 વિલેજીસ થાય ગોઠવાઈ. એમને આખી વાત કરી કે સાહેબ 1961-62માં આ એક્વાયર કરેલી જમીન અમને કંઈ ખબર નથી. અહીંયા જવાહરલાલ નહેરુ આવેલા અને એમને વચન આપેલું તમને બધાને આમાં જમીન મળશે, નોકરી મળશે. અને જમીન તો 62માં જતી રહેલી. એ દરમિયાન વચલા ગાળામાં રાજપીપળાની અંદર કેસ ચાલ્યો. એનો શું તપાસ કરી તો કદાચ અમને કંઈ ખબર નથી. આ બધા કેસોમાં જનરલી કંપનીના પૈસા વકીલો લઈ લેતા હોય છે, પણ ધે ડીડ નોટ ગેટ એનીથિંગ. ત્યારથી નક્કી કર્યું કે આપણે લેટ અસ ઓર્ગેનાઇઝ ધીસ પીપલ ઓલ્સો. સો ધીસ વોઝ ધ બિગિનિંગ ઓફ 6 વિલેજીસ સ્ટ્રગલ. તો નહીં એક્વાયર થયેલી જમીન જો જરૂરી ના હોય તો ઇટ મસ્ટ બી રિટર્ન ટુ ધ ઓરિજિનલ ઓનર એવી ડિમાન્ડ શરૂ કરી. અને એ ડિમાન્ડ એટલી મહત્ત્વની બની કે પછીના વર્ષોમાં આ ડિમાન્ડ બીજી જગ્યાએ બી ઉપસ્થિત થવા માંડી. સુપ્રીમ કોર્ટે એના પર તરાપ મારી દીધી. સુપ્રીમ કોર્ટે એમ કહ્યું કે એક વાર જમીન એક્વાયર થઈ જાય એટલે ઇન્વેસ્ટ ઇન ધી ગવર્મેન્ટ, એ જમીન ના વપરાય તો બી ઓનરને પાછી જવાનો કોઈ સવાલ આવતો નથી, કારણ કે ગવર્મેન્ટે લીધેલી જમીન કોઈ પ્રાઇવેટ માણસને ના આપી શકાય. પછી પર્પઝ બદલવાની વાત આવી કે ભાઈ આ પર્પઝમાં લીધેલી જમીનને બીજા વપરાય નહીં. તો લેન્ડ એક્વિઝિશન એક્ટમાં એક બીજો મુદ્દો લીગલી ઉપસ્થિત થયો, કોન્સ્ટિટ્યુશનલ, કે યુ હેવ એક્વાયર લેન્ડ ફોર અ પર્ટિક્યુલર પર્પઝ. If you want to change the purpose, what would happen? I challenge that case. You cannot change the purpose. If you want to change the purpose, then you have return the money back, land to them, hear them again. કારણ કે એવું બની શકે કે જે પર્પઝ માટે તમે જમીન લીધેલી હોય એ પર્પઝ માટે જસ્ટિફાય હોઈ શકે, પણ બીજા પર્પઝ માટે જમીન કદાચ તમે નવેસરથી ના બી લઈ શક્યા હોત. આજે કેવડિયાના 6 ગામોમાં જે સવાલ આવ્યો છે કે આ ટુરિસ્ટ સેન્ટર બનાવો, તો ધીસ ઇઝ ધ બેસિસ ઓફ દેટ પ્રોબ્લેમ કે કેન યુ ચેન્જ ધી પબ્લિક પર્પઝ. લેન્ડ એક્વિઝિશન એક્ટ આમ તો સેન્ટ્રલ લો છે, પણ કન્સેન્ટથી થોડો ચેન્જ થઈ શકે. તો ગુજરાતની અંદર એ એમેન્ડમેન્ટ કરવામાં આવ્યું કે એક પર્પઝ માટે લેવાયેલી જમીન કલેક્ટરને ગવર્મેન્ટના કન્સેન્ટથી બીજા પર્પઝ વાપરી શકાય. વી ઓલ્સો હેડ ચેલેન્જ ધ વેલિડિટી ઓફ દેટ પર્પઝ કે પાર્ટિસિપેશન પ્રિન્સિપલમાં ભંગ થાય છે, પણ દેટ વોઝ નોટ એક્સેપ્ટેડ બાય ધી કોર્ટ. એટલે આજે બી આ સવાલ તો આજે છે જ, કારણ કે દરેક પ્રોજેક્ટમાં જોઈએ એના કરતાં વધારે જમીન એક્વાયર કરવામાં આવે છે.